હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું હોલી સ્પેશિયલ સ્વીટની રેસીપી આપણે જોશું. જનરલી આપણે સ્વીટ બનાવીએ તો આપણને અમુક ચાસણી બનાવવામાં અને પ્રોબ્લેમ આવતી હોય છે. તો આજે આપણે એવી સ્વીટ લઈને આવી ગયા છે કે જેમાં માવો, ઘી, ચાસણી, ઇવન ગેસ પણ ચાલુ કર્યા વગર આપણે બનાવીશું. તો એના માટે પહેલાં આ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ એક બાઉલ સેટ કરી લેવાનું. એમાં એક વાટકો છે એ કોપરાનું ખમણ, પોણો વાટકો મિલ્ક પાવડર અને અડધો વાટકો દળેલી ખાંડ લેવાની છે. તમે એક કપ સેટ કરી લ્યો તો પણ ચાલે. આ માપથી કરશો ને તો પરફેક્ટ જ બનશે. થોડું ઘણું એકાદ ચમચી આમ તેમ ચાલશે, પણ બહુ પ્રોપોર્શનમાં ફેરફાર નહીં કરવાના. તો તમે અત્યારે જોઈ લેજો, મેં એક બાઉલ લીધો છે. એ આ એક આખો બાઉલ છે એ ભરીને કોપરાનું છીણ લીધું છે. ત્યાર પછી પોણો વાટકો, કપથી લેતા હોય તો 3/4 કપ, 1 કપ કોપરાનું છીણ, 3/4 કપ મિલ્ક પાવડર, જે ડેરી વ્હાઇટનર કે મળે છે રેગ્યુલર એ જ છે, એ લઈ શકો છો તમે. ત્યાર પછી જે આ ઘરની જ સાકર આવે છે, ખાંડ, એ ઘરની ખાંડ દળેલી લીધી છે મેં, એ અડધો વાટકો કે અડધો કપ. આ ત્રણેય વસ્તુને લઈ અને પહેલાં એક વખત એને મિક્સ કરવાની છે. અને આમાં તમે કોઈ ફ્લેવર ના લ્યો તો પણ ચાલે, પણ અત્યારે હું એલચી પાવડર લઉં છું. આ એલચી પાવડરને અત્યારે મેં ફ્રેશ જ બનાવીને લીધો છે. એક વખત ડ્રાય મિક્સ કરી લીધું છે આપણે થોડું. હવે આને આપણે બાઇન્ડ કરવાનું છે. તો આનો આપણે એક ડો જેવો તૈયાર કરવાનો છે. તો અત્યારે મેં ઠંડુ લીધું છે, ફ્રીજમાંથી ડાયરેક્ટ જ અત્યારે મેં દૂધ લીધું છે અને એક ચમચી કરીને એડ કરવાનું છે. ડાયરેક્ટ એડ નથી કરવાનું, આ વસ્તુનું આમાં ધ્યાન રાખવાનું છે, કારણ કે આમાં દળેલી ખાંડ છે, એટલે ખાંડ છે એ પાણી છોડશે. એટલા માટે પહેલેથી આમાં વધારે દૂધ એડ નહીં કરી દેવાનું, ચમચીથી એડ કરતું જવાનું. બહુ ઓછું, આની અંદર 7-8 ચમચી જેટલું દૂધમાં આ થઈ જાય છે. એકદમ ટાઈટ આનો ડો રેડી કરવાનો છે. ને બધું જ સરસ દબાવતું મિક્સ કરતું જવાનું. બાઇન્ડ થાય એટલે ખ્યાલ આવી જશે તમને. ચમચીથી જ દૂધ એડ, અને દૂધ છે એ આપણું ઠંડુ જોવું જોઈએ, ગરમ દૂધ આની અંદર નથી લેવાનું. આ સ્વીટ એટલી ટેસ્ટી લાગે છે ને, એટલી મસ્ત. હમણાં હોળી પર આપણે કે કોઈ પણ તહેવારમાં આપણે ઓછો સમય હોય ત્યારે ક્વિક આપણે બનાવી શકીએ છીએ. અને બહારથી કેટલી મોંઘી આપણે લાવતા હોય છીએ, 800-1000ની, એના કરતાં 10 ગણી ઓછી કિંમતે ઘરે 100 રૂપિયાની અંદર આ બની જશે. જો તમે આ બધું મિશ્રણ છે એ થોડું પ્રેસ કરતા જશું એટલે આવી રીતે થશે. અને દૂધ પણ આપણું હજી કેટલું બધું બચ્યું છે. અને આપણો આ સરસ મિક્સર તૈયાર. આને બહુ મસળવાનો નથી, બધું બાઇન્ડ કરી અને એક વખત મિક્સ થઈ જાય એટલું જ આને બાઇન્ડ કરી લેવાનું છે. હવે આપણે એનું અંદરનું સ્ટફિંગ બનાવીશું. તો મેં કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. કાજુ ને બદામ ખાલી લ્યો તો ચાલે, મારી પાસે હતા એટલે મેં થોડા પિસ્તા લીધા છે. અને આ મિક્સચર જારની અંદર મેં હમણાં દળેલી ખાંડ અને ઇલાયચીનો પાવડર કર્યું હતું, એટલા માટે એ એના વાળું જ છે. ત્યાર પછી જે આપણે કોકોનટ પાવડર અને જે મિલ્ક પાવડરનું મિશ્રણ બનાવ્યું, એમાંથી થોડો બોલ આની અંદર લેવાનો છે. અને ચપટી ઇલાયચી પાવડર, આ ઓપ્શનલ છે પણ હું અંદર થોડું એડ કરું છું. હવે અમે કેસરવાળું દૂધ લીધું છે, જેને મેં પહેલાં ગરમ દૂધની અંદર કેસર નાખી અને એ તૈયાર કરીને રાખ્યું હતું. એનાથી આની અંદર કલર માટે લેવાનું છે અને ફ્લેવર પણ આવશે. જો તમારી પાસે ના હોય અથવા ના લેવું હોય તો પણ ચાલે. જો તમને કલર આમાં જોતો હોય, બીજો કોઈ કલર પણ જોતો હોય, તો તમે ખાતા હોય તો ફૂડ કલર પણ એડ કરી શકો છો. અત્યારે મેં કેસરથી ફ્લેવર ને કલર બે વાપર્યું છે. આપણે અત્યારે ટ્રેડિશનલ સ્વીટ બનાવીએ છીએ, એટલા માટે અત્યારે મેં
આ જ ફ્લેવર આપી છે. હવે આ મિશ્રણ છે એને પણ સરસ મિક્સ કરી અને આ રીતે એમાંથી બોલ્સ બનાવી લેવાના છે. પહેલાં આમાંથી કેટલા બોલ્સ બને છે એ પ્રમાણે આગળ આપણે ઉપરના લેયરના બોલ્સ બનાવશું. તો અત્યારે આમાંથી 6 બોલ્સ બન્યા છે અને આ રીતે નાના લીંબુની સાઇઝના બન્યા છે. નાનું જે હોય છે લીંબુ એ સાઇઝના બોલ્સ આ રીતે ગોળ બનાવી અને બધા જ રેડી કરી લેવાના છે. હવે આપણે દૂધ આપણું હજી બચી ગયું છે એમાંથી જ મેં 2 ચમચી દૂધ લઈને એમાં કેસર પલાળ્યું હતું. ત્યાર પછી હાથને એકદમ ક્લીન કરી નાખવાના છે, ધોઈ નાખવાના છે, નહીંતર પછી આ જે વ્હાઈટ કલર છે એમાં પણ કેસરવાળો કલર લાગશે. એટલા માટે હવે આમાંથી આપણે બોલ્સ બનાવી લઈએ છીએ. આમાંથી એક બોલ્સ આપણે વધારે બનાવીશું કારણ કે સ્ટફિંગ કરતી વખતે જો થોડો ખૂટે ઉપરના ભાગમાં કે તો એટલા માટે મેં એક થોડું મિશ્રણ વધ્યું છે એનો એક અલગ બોલ બનાવી રાખ્યો છે. એમાંથી થોડું ઘટે તો ઉપર લગાવવા થાય એટલા માટે. અને આ જે આપણે વ્હાઈટ કલરનું લેયર જે બનાવ્યું છે મિલ્ક પાવડરવાળું, એમાં ધ્યાન રાખવાનું કે એ સોફ્ટ ના થઈ જવું જોઈએ. એકદમ પોચું થઈ જશે તો પછી હેન્ડલ કરવું અત્યારે બહુ અઘરું થઈ જશે. આની અંદર આપણે સ્ટફિંગ કરવાનું છે અને હાથમાં ચીપકશે. જો તમને એવું લાગે તો ઘીવાળો હાથ કરી શકો છો, પણ અત્યારે જે આપણું કોપરું છે એમાંથી એનું નેચરલ જે તેલ રિલીઝ થાય છે એટલા માટે અત્યારે મારે કંઈ જરૂર નથી પડી. પણ જો તમને એવું લાગે તો તમારે લઈ લેવાનું. તમે જોઈ શકો છો અત્યારે ઉપરથી થોડું મિશ્રણ મને ઓછું લાગે છે એટલે આ રીતે હું લેતી જાઉં છું અને કરતી જાઉં છું. ગમે તે રીતે આનો બોલ્સ બની જવો જોઈએ અને એનું સ્ટફિંગ છે એ બહાર ના દેખાવું જોઈએ. તમે સ્ટફિંગનો એક મોટો રોલ કરી લાંબો અને એની ઉપર આ વણી અને પછી આ વ્હાઈટ લેયર ચડાવી અને એના પિનવ્હીલ જે રોલ આપણે કરીએ છીએ ભાખરવડી નાખે એ રીતે એને ફ્રીઝમાં પહેલાં થોડી વાર સેટ કરી અને પછી એમ કટ કરો તો પણ ચાલે. જો આપણો આ સરસ એક બોલ રેડી થઈ ગયો છે. આને આપણે પહેલાં હથેળીમાં અને હવે આ રીતે પ્રેસ કરી થોડું અને નીચે એની સરફેસ પર આ રીતે રોલ કરી લેવાનો એટલે એની સાઈડ છે એ બધી એકસરખી ઇવન થઈ જાય. અને સાઈડમાંથી થોડું ખુલી જશે તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી કારણ કે આપણે આને એમનેમ જ કટ કરવાનું છે. આને કંઈ તળવાનું કે કોઈ વસ્તુ કરવાની નથી એટલા માટે હવે ખુલી જાય તો એની કોઈ પ્રોબ્લેમ નથી. જો આપણો આ એક બોલ છે રેડી થઈ ગયો છે. આની ઉપર આપણે ગાર્નિશિંગ લાસ્ટમાં કરીશું. તો હોળી માટે આપણે એક મસ્ત ગાર્નિશિંગ કરીશું તો એના માટે તમે લાસ્ટ સુધી જોજો, હોળીની ફીલ આવી જશે તમને. તો જો આપણે હવે આ બધા જ બોલ્સ રેડી થઈ ગયા છે. અત્યારે આપણે 6 બોલ્સ થયા છે અને જે કેસર હતું એની અંદર આપણે 1 ચમચી પાણી લીધું છે, પાણી એડ કરી દીધું હતું અને હવે આ રીતે ફિંગરની મદદથી એમાં છાંટા નાખવાના છે જે હોળી ઇફેક્ટ બતાવવા માટે. હવે એના ઉપર કેસર હતું એ પણ લગાડી દીધું છે અને આપણી જે સૂકા ગુલાબની પાંખડી છે, જે દેશી ગુલાબ આવે છે એને હું સૂકવી અને એને મેં સ્ટોર કરી રાખ્યું છે. આ રીતે કોઈ પણ સ્વીટમાં આપણે અંદર એડ કરી શકીએ છીએ. આના સ્ટફિંગમાં તમારે લેવી હોય તો પણ આ સૂકા ગુલાબની પાંખડીનો ભૂકો લઈ શકો છો, પણ અત્યારે મેં નથી લીધી. હવે આ એક છે એ આપણે કટ કરીને બતાડીશું એટલા માટે રહેવા દીધું છે. એની ઉપર પિસ્તા પણ મેં લગાડી દીધા છે થોડા અને આને એક શાર્પ નાઇફથી આ રીતે એકદમ નિરાતે કટ કરી લેવાની છે. તમે જોજો એના કેટલા સરસ લેયર દેખાય છે. અને આવી સ્વીટ બહાર લેવા જઈએ તો એટલી બધી મોંઘી આવતી હોય છે અત્યારે બધી આ સ્વીટ્સ, અને પાછી ઘરની બનાવેલી ચોખ્ખી અને તમે એને ઘણા દિવસ સુધી ખાઈ શકો છો. વધારે દિવસ રાખવી હોય તો આને ફ્રીઝમાં રાખવાની કારણ કે આની અંદર દૂધનો ઉપયોગ આપણે કર્યો છે એટલે 2 થી 3 દિવસ બહાર તમે રાખી શકો છો.
જો કેટલું મસ્ત આપણી જે સ્વીટ છે એ રેડી થઈ ગઈ છે. આગળ હું બધા જ આ રોલ છે એ કટ કરીને બતાડીશ. એ પણ બહુ મસ્ત લાગે છે. બધા જ ને કટ કરી અને રાખવાના. અત્યારે હું આ રીતે થોડું ગાર્નિશ કરીને મેં રાખી છે. અને ટેસ્ટમાં તો કોઈને ખ્યાલ નહીં આવે કે આ ગેસ પણ ચાલુ કર્યા વગર બનાવી છે કે તમે બહારથી લાવ્યા છો, ઘરે બનાવી છે. એટલી મસ્ત બને છે. મારા ઘરમાં મેં જ્યારે ટેસ્ટ કરાવીને ત્યારે બધાને ખૂબ જ ગમી અને ખબર જ નથી પડતી બહારથી લાવ્યા છે કે ઘરે બનાવી છે. અને જોતાં તો કેટલી મસ્ત દેખાય છે. હોળી ઇફેક્ટ આમાં દેખાય જ છે. તમે પણ ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.